નમસ્તે મિત્રો, ચતુષ્કોણના આ વિડીયોમાં તમારું સ્વાગત છે। અગાઉના વિડીયોમાં આપણે ચતુષ્કોણ અને તેના પ્રકારનો અભ્યાસ કર્યો। આજે આપણે તેનાથી સંબંધિત કેટલાક તથ્યો પર ચર્ચા કરીશું। ચાલો શરૂઆત આપણા પહેલા પ્રશ્નથી કરીએ। બધા જ પતંગ સમબાજુ ચતુષ્કોણ હોય છે। જણાવો આ વિધાન સત્ય છે કે અસત્ય? મિત્રો, જેમ કે આપણે જાણીએ છીએ, પતંગાકારની અલગ અલગ પાસેની બાજુઓની બે જોડ હોય છે, જેની લંબાઈ સમાન હોય છે અને સમબાજુ ચતુષ્કોણની બધી જ બાજુઓ સમાન હોય છે। તો આની બંને પાસેની બાજુઓ પણ સમાન હશે, એટલે કોઈ પણ સમબાજુ ચતુષ્કોણ પતંગાકાર પણ હોઈ શકે છે। પરંતુ પતંગાકારની અલગ અલગ પાસેની બાજુઓની બે જોડ સમાન હોય છે અને સામસામેની બાજુઓ સમાન નથી હોતી, એટલે પતંગાકાર સમબાજુ ચતુષ્કોણ નથી। એટલે આપેલું વિધાન અસત્ય છે। ચાલો આગળ વધીએ અને બીજું એક વિધાન જોઈએ। બધા સમાંતર બાજુ ચતુષ્કોણ સમલંબ ચતુષ્કોણ હોય છે। જણાવો શું આ વિધાન સાચું છે? સમાંતર બાજુ ચતુષ્કોણની વ્યાખ્યા મુજબ આની સામસામેની બાજુઓની બંને જોડ સમાંતર હોય છે અને સમલંબ ચતુષ્કોણ થવા માટે બાજુઓની એક જોડ સમાંતર થવી જરૂરી છે। માટે આપણે એક જ શરત પર ધ્યાન રાખવાનું કે બાજુઓની એક જોડ સમાંતર હોવી જોઈએ। એટલા માટે આપણે કહી શકીએ છીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ સમલંબ ચતુષ્કોણ હોય છે, એટલે આપેલું વિધાન સત્ય છે। ત્રીજા વિધાનને જોઈએ। આપેલું છે કે એક ચોરસ એક લંબચોરસ છે અને સમબાજુ ચતુષ્કોણ પણ છે। જણાવો આપેલ વિધાન સત્ય છે કે અસત્ય? મિત્રો, ધ્યાન આપો કે ચોરસની બધી બાજુઓ સમાન અને સામસામેની બાજુઓ સમાંતર હોય છે અને પ્રત્યેક ખૂણો કાટખૂણો એટલે કે 90 અંશનો હોય છે। લંબચોરસનો પ્રત્યેક ખૂણો કાટખૂણો હોય છે અને સામસામેની બાજુઓ સમાંતર હોય છે, પરંતુ આની ફક્ત સામસામેની બાજુઓ જ સમાન હોય છે। પરંતુ ચોરસની બધી બાજુઓ સમાન હોય છે તે નક્કી કે આની બધી સામસામેની બાજુઓ સમાન હશે, એટલે આપણે એક ચોરસને લંબચોરસ પણ કહી શકીએ છીએ। સમબાજુ ચતુષ્કોણની પણ બધી બાજુઓ સમાન હોય છે અને સામસામેની બાજુઓ સમાંતર હોય છે અને આના સામસામેના ખૂણા સમાન હોય છે। ચોરસના બધા ખૂણા 90 અંશના હોય છે, જેથી નક્કી કે એના સામસામેના ખૂણા પણ સમાન હશે, એટલે ચોરસને સમબાજુ ચતુષ્કોણ પણ કહી શકીએ છીએ। એક ચોરસમાં લંબચોરસ અને સમબાજુ ચતુષ્કોણના બધા જ ગુણધર્મો હોય છે, એટલા માટે આ વિધાન સાચું છે। મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ। આજે આપણે ચતુષ્કોણની વ્યાખ્યા અને તેના પ્રકાર સંબંધિત કેટલાક વિધાન પર ચર્ચા કરી। મળીએ આગળના વિડીયોમાં। આભાર।